हेलो गाइस, सनटेक कॉम्प्यूटर सेंटરની ચેનલ્સમાં તમારું સ્વાગત છે। આ ચેનલ્સની અંદર તમને અલગ અલગ ટોપિકના કોમ્પ્યુટરના ટિપ્સ અને ટ્રિક્સના ઘણા બધા વિડીયો ઓનલાઈન ઘરે બેઠા પણ શીખવા મળશે। તો આ ચેનલને ચોક્કસ તમે સબસ્ક્રાઈબર કરી લેજો। ભવિષ્યમાં આવનારા વિડીયોનો તમને પણ લાભ મળશે અને ઘરે બેઠા પણ તમે તમારું કોમ્પ્યુટરનું નોલેજ વધારી શકશો। તો આજે આપણે એક નાનો વિડીયોથી શરૂઆત કરીએ તો આજે આપણે વિન્ડો 10 ઓપરેટિંગ સિસ્ટમનું ડેસ્કટોપનું બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું હોય તો આ બેકગ્રાઉન્ડ આપણે કઈ રીતે ચેન્જ કરવું। તો આના માટે પહેલાં માઉસની રાઈટ ક્લિક કરવાની, ત્યારબાદ જે ઓપ્શન ઓપન થાય છે એમાં આપણે જવાનું પર્સનલાઇઝમાં। પર્સનલાઇઝ ઉપર આપણે ક્લિક કરતાં આપણી સામે આ ઇન્ટરફેસ ઓપન થશે, જ્યાં આપણને બેકગ્રાઉન્ડ ઓપ્શન આપેલો છે। એ આપણે પિક્ચર ઉપર ક્લિક કરીએ એટલે આપણને ઘણા બધા ઓપ્શન આવશે। તો અહીંથી આપણે ડેસ્કટોપનું બેકગ્રાઉન્ડ ચેન્જ કરી શકીએ કે આપણે બેકગ્રાઉન્ડમાં સોલિડ કલર રાખવો છે, સ્લાઇડ શો રાખવી છે। તો આપણે પિક્ચર ચેન્જ કરવું હોય તો પિક્ચર ઓપ્શન સિલેક્ટ। અહીંયા આપણને ચેન્જ યોર પિક્ચર્સના ઘણા બધા ઓપ્શન આપેલા છે, જે આપણે ડેસ્કટોપનું બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું હોય પિક્ચર્સનું તેના ઉપર આપણે ક્લિક કરી દેવાનું। જેવું આપણે ક્લિક કરીએ એટલે આપણું ડેસ્કટોપનું બેકગ્રાઉન્ડ ચેન્જ થઈ જશે। ચાલો આપણે અહીંથી મિનિમાઇઝ કરીને આપણે ચેક કરી શકીએ। જો તો આ રીતે આપણે વિન્ડો 10 ઓપરેટિંગ સિસ્ટમનું ડેસ્કટોપનું બેકગ્રાઉન્ડ ઇઝીલી આપણે ચેન્જ કરી શકીએ। થેન્ક યુ ફોર વિઝિટ અવર ચેનલ્સ, અને આ ચેનલ્સને સબસ્ક્રાઈબર કરી લીધું। આવા ઘણા બધા વિડીયોઝ જે આ ચેનલ ઉપર તમને શીખવાડવામાં આવશે। થેન્ક યુ।